સારું વિડીયો ઉતારીશું હાલે અહીંયા રાખ અંદર અહીંયા અમને કે હા મજે તો ચોટડ બોલો સાહેબ. શું સમા એ પાઇપને બંધ કરવાનો બોલ્ટ મંગાવી લેજો
બોલ્ટ આવશે. ઈ જશે ભાઈ તો ફોન કરશો વાંધો નહીં ફોન મેં તો ખાલી એમ કીધું લેતા આવજો પણ બીજી બોલ્ટ માં બોલ્ટ નહીં હાલે.